દુનિયામાં એક એવું પણ પાંદડું છે કે જેની કિંમત હીરા બરાબર આંકવામાં આવે તો ઓછી છે. તો જાણીએ એવું શા માટે. સૌપ્રથમ એક પાનનું પત્તું લો, તેને તવા પર ધીમા તાપે હળવું ગરમ કરીને શેકી લો. તેને ત્યાં સુધી શેકો કે જ્યાં સુધી તે કરકરું એટલે કે ક્રિસ્પી બની અને તેનો ઘેરો રંગ પકડી ન લે. હવે આ પાનને હાથ વડે મસળીને તેનો બારીક પાવડર બનાવી લો. ત્યારબાદ આ પાવડરમાં 2 ચમચી તાજા આદુનો રસ અને 1 ચમચી શુદ્ધ મધ ઉમેરીને સારી રીતે મિશ્રણને તૈયાર કરી દો. બસ આ જ છે તમારું જાદુઈ ઘરગથ્થુ દવા. આ પેસ્ટ ગળાની ખરાશ, ઉધરસ, શરદી અને શ્વાસ લેવામાં થતી તકલીફોમાં તાત્કાલિક રાહત આપે છે. આ ઉપરાંત તે પાચન ક્રિયાને પણ સુધારે છે, શરીરથી અંદરને ગરમ રાખે છે. આ મિશ્રણ દિવસમાં 2 થી 3 વખત પણ લઈ શકાય છે.